નમસ્કાર, હું રચના, ડીએનટીવી સમાચાર કક્ષમાં આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ એક નજર આજના મુખ્ય સમાચાર. હેડલાઇનના સ્પોન્સર છે લિજ્જત પાપડ. જાતિ ઉત્સવ યા તહેવાર, લિજ્જત પાપડ હો હર બાર. કરમ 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 કરમ, મજેદાર લિજ્જતદાર, સાત સ્વાદ મે લિજ્જત લિજ્જત પાપડ. ખાદી ઓર ગ્રામ ઉદ્યોગ કમિશન દ્વારા માન્ય શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ કા આગામી લોકસભાની ચૂંટણીમાં 90% મતદાનના ટાર્ગેટની સાથે જિલ્લા કલેક્ટરે યોજી 1200 બુથ ઓફિસર તેમજ 150 ઝોનલ ઓફિસર સાથે મીટિંગ. નવી ધરતી ગોલવાડામાં પાણી ભરવાના મુદ્દે થયેલી તકરારે વરવું સ્વરૂપ ધારણ કર્યા બાદ મૃત પિતા ભીખાભાઈની બેનરો સાથે નીકળી ઐતિહાસિક સ્મશાન યાત્રા. પંચમહાલ જિલ્લાના શહેરના ધારાસભ્ય અને પંચમહાલ ડેરીના ચેરમેન જેઠા ભરવાડની સામે 22 કરોડની ગેરરીતિના આક્ષેપો. પત્રકાર પરિષદ યોજીને રાજકીય કાવાદાવા જણાવી સ્વ બચાવ કર્યો. મુજબવડા ખાતે રહેતા 46 વર્ષીય જ્વેલર્સનું અપહરણ કરીને હત્યાના આરોપીને 24 કલાકમાં ઝડપી પાડતી કાર્ય વિભાગ પોલીસ. હવે જોઈએ સમાચાર વિગતવાર. આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત 1200 બુથ ઓફિસર તેમજ 150 ઝોનલ ઓફિસર સાથે જિલ્લા કલેક્ટરે એક મીટિંગ યોજી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન કરવાના ટાર્ગેટની સાથે આજરોજ જિલ્લા કલેક્ટરે શહેરના સર સયાજીરાવ નગરગૃહ ખાતે 1200 બુથ ઓફિસર તેમજ 150 ઝોનલ ઓફિસરની સાથે ખાસ મીટિંગ યોજી હતી, જેમાં શહેરીજનોને ઘરે ઘરે ફરીને સંકલ્પ પત્રિકા આપી મતદાન કરવા માટે સંકલ્પ લેવડાવવામાં આવશે, જેમાં પરિવારના મતદારોની માહિતી મેળવી તેઓ અચૂક મતદાન કરે તેવો સંકલ્પ લેવડાવીને મતદાતાઓને સહી કરાવી સંકલ્પ પત્ર પરત લેવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ વિશે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિનોદ રાવે મીડિયાને વધુ માહિતી આપી હતી. આજે પહેલી વખત વડોદરા શહેરના 5 વિધાનસભા ક્ષેત્રના લગભગ 1200 જેટલા બૂથ લેવલ ઓફિસરો અને લગભગ 150 જેટલા ઝોનલ ઓફિસરોના એક સંયુક્ત બેઠક વર્કશોપના સ્વરૂપમાં રાખવામાં આવી છે. એમાં ખાસ કરીને આગામી લોકસભા ચૂંટણીમાં મતદાનની ટકાવારી 90% ઉપર કઈ રીતે લઈ જવાય આ બાબતે સામૂહિક ચિંતન થશે અને એક્શન પ્લાન પણ ઘટી કાઢવામાં આવશે. આવતા દિવસોમાં એક મલ્ટીપ્રોંગ્ડ સ્ટ્રેટેજી અમે વર્કઆઉટ કરી છે, જેમાં ખાસ કરીને બૂથ લેવલ ઓફિસરો અને ઝોનલ ઓફિસરો મહત્ત્વની ભૂમિકા ભજવશે. આજે વડોદરા શહેર સિવાય બપોર પછી સાવલી અને સાંજે વાઘોડિયા, એ જ રીતે આવતીકાલે અથવા પરમ દિવસે પાદરા, કરજણ અને ડભોઈ એમ કરીને 10-10 વિધાનસભા ક્ષેત્રના, વડોદરા જિલ્લાના 10-10 વિધાનસભા ક્ષેત્રના BLO સાથે વ્યક્તિગત રીતે મારી મુલાકાત થશે અને બધા સાથે ચિંતન અને વિચાર વિમર્શ થશે. ખાસ કરીને આજે અમે દરેક બૂથ લેવલ ઓફિસરોને એક સંકલ્પ પત્ર આપીએ છીએ, જે ઘરે ઘરે જઈને લગભગ 22.5 લાખ વોટરોને લગભગ 6-1 લાખ ઘરોમાં જઈને સંકલ્પ પત્રો આપશે. એ આવતા 7 દિવસના અંદર આ કામગીરી પૂરી કરશે. પછી લગભગ 15 એપ્રિલ સુધી આ તમામે તમામ સંકલ્પ પત્રો ભરીને દરેક મતદારના નામ અને સહી સાથે સંકલ્પ પત્રો પરત ભરીને લઈ લેવાશે. એમાંથી માઇક્રો પ્લાનિંગ કરશે. કોઈ મતદાર કોઈ પણ કારણોસર મતદાન ન કરી શકવાના હોય તો એના કારણો સાથે વિગતો અમને આપશે. એમને શું કારણોસર મતદાન કરવા માટે અગવડ છે એ અમે સમજીને આ અગવડતા દૂર કરવા માટે તંત્ર તરફથી શું કરી શકાય એ બાબતે પણ વિચાર વિમર્શ થશે. કોઈ કોઈ બીમાર હોય, કોઈ પ્રેગ્નન્ટ હોય, કોઈ ઉંમરલાયક હોય, એવા બધા સંજોગોમાં મતદાન કરવા ન આવતા હોય તો એમના કારણો સમજીને એમને પ્રાયોરિટીમાં વોટિંગ કઈ રીતે કરાવશું, ક્યુમાં ઊભા રહ્યા વગર કઈ રીતે એમને વોટિંગ કરાવશું, આ બધા બાબતમાં એમને સમજૂતી આપશે, એમને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરાવશું. એમ કરીને 2 તબક્કામાં
15મી એપ્રિલ સુધી દરેક ઘરમાં સંપર્ક કરશે. 15મી એપ્રિલ પછી 20મી એપ્રિલના આસપાસ દરેક ઘરમાં જઈને ફોટો વોટર સ્લીપના વિતરણ કરશે. ફોટો વોટર સ્લીપના સાથે સાથે જિલ્લા ચૂંટણી અધિકારીના વ્યક્તિગત સહીવાળા એક અપીલ લેટર પણ દરેક ઘરમાં મતદાર જોગ આપશે, જેથી કરીને મતદાન કરવા માટે એમને પ્રોત્સાહન મળે. સાથે સાથે અમે પુરવઠા તંત્ર, આઈસીડીએસ તંત્ર, જિલ્લાના સખી મંડળો આ તમામના મોબિલાઇઝેશન આવતા દિવસોમાં કરવાના છે, જેથી કરીને 90% ઉપર મતદાન થાય. નવી ધરતી ગોલવાડામાં પાણી ભરવાના મુદ્દે થયેલી તકરારમાં વરવું સ્વરૂપ ધારણ કર્યા બાદ મૃત પામેલા ભીખાબેનની સ્મશાન યાત્રા બેનરો સાથે નીકળી હતી. શહેરના નવી દર્દી ગોલવાડામાં રહેતા મુકેશભાઈ રાણાનો તેની પડોશમાં રહેતા પિતરાઈભાઈ હિરેન રાણા સાથે પાણી ભરવા બાબતે તકરાર થઈ હતી. હિરેન વ્યવસાયે વકીલ હોવાથી તેણે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તેની અટકાયત કરી હતી. અટકાયત બાદ જામીન મેળવવા ગયેલા મુકેશ પર 40 જેટલા વકીલોએ હુમલો કરીને માર માર્યો હતો અને તેને જામીન નહીં મળતા મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. પોતાનો પુત્ર ઘરે નહીં આવતા તેના પિતા ભીખાભાઈ રાણાએ અન્ન ત્યાગ કરતા તેમને હૃદયરોગનો હુમલો આવતા તેમનું મોત નિપજ્યું હતું. આજે તેમના નિવાસસ્થાનેથી તેમની સ્મશાન યાત્રા નીકળી ત્યારે ડાઘુએ બેનરો સાથે ન્યાય મેળવવા માટે અપીલ કરી હતી. હેરાન કરે કે મને આ હિરેન રાણા ઘર ખાલી કરવાનું ને પૈસા એ બધું કર માંગ 2 લાખની ઉપર માંગે છે. અમારી પાસે આવક નહીં એટલી નવી ધમકી ધક ધમકી આપે છે. પાણી બારામાં કાયમ હેરાન કરે છે, કાયમ કે તમારે ફસાય છે ના કાવતરું જ છે એક જાતનું ફસાવાનું. અમને અમે કશું અમારા ઘરે મારવા હતા ત્યાં દેવું છે ના કાનનો પડદો બરદો લાટો છાતીઓ મારી બધું મારેલું છે. મને બધું કોર્ટમાં માર્યા 100 વકીલો બધા હિરેનના સાથીદાર હિરેન યુનિયન થઈને બધા માર ખવડાયો. ન્યાય માટે મુકેશ રાણા સહિત પડોશીઓ કેમેરા સમક્ષ કાકલુદી કરતા નજરે પડ્યા હતા. અને તેઓના સુપુત્ર મુકેશ આ લોકો અને એમના બાજુમાં રહેતા હિરેનભાઈ રાણા કે જેઓ એડવોકેટ તરીકે વ્યવસાય કરે છે અને એ લોકોનો કંઈ અંગત અદાવતના કારણે કંઈ ઝઘડો હશે પાણી બાબતનો, પણ પાણી બાબતના અંગત અદાવતનો ઝઘડો હોવાના નાતે ઘર ઘરનો ઝઘડો હોવા છતાં પણ જો એ બહારના વ્યક્તિઓ લાવતા હોય, બહારના પેલા સાથીદારો લાવતા હોય અને બહારના સાથીદારો લાવીને આ લોકોને કુટુંબીજનોને માર મારતા હોય અને માર મારીને એના ફાધરને પણ પહેલાં તો બેહોશ કરી નાખેલો, પછી એના ફાધરને બેહોશ કર્યા પછી એના જે જનુન ચડ્યું છોકરાને કે ભાઈ મારા બાપને આ બધા કેમ તૂટી પડ્યા છે મારે છે, તો પછી એ છોકરો પોતે એ પણ મારવા ગયો તો એને પણ માર મારવા આવ્યો, પછી એની વિરુદ્ધમાં ફરિયાદ કરી આ તો મારવાનું ઉપરથી ફરિયાદ કરવાની પછી સેન્ટ્રલ જેલમાં મોકલી દીધો, છોકરો જેલમાં, પિતાનું મરણ અને આ લોકો જેલમાં, આ બધું ના ચલાવી લેવાય, આ ન્યાય મળવો જોઈએ. પંચમહાલ ડેરીના ચેરમેન જેઠા ભરવાડની સામે 22 કરોડની ગેરરીતિના મુદ્દે આજે ચેરમેને પત્રકાર પરિષદ યોજી હતી. આ સમગ્ર આક્ષેપો તથા મામલો રાજકીય કાવાદાવા હોવાનું જણાવીને પોતાનો બચાવ પણ તેમણે કર્યો હતો. શહેરના ધારાસભ્ય જેઠા ભરવાડ સામે પંચમહાલ ડેરીમાં કથિત 22 કરોડનો ભ્રષ્ટાચાર તથા ગેરરીતિ કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેઠા ભરવાડે પત્રકારોને જણાવ્યું હતું કે ચૂંટણી ટાણે મારી પર આક્ષેપો કરીને તેનો રાજકીય લાભ લેવાનું ષડયંત્ર છે, તેમજ આ મામલે કોઈ પણ તપાસ એજન્સી ગમે તે ઘડીએ તપાસ કરી શકે છે, હું તેમને સહકાર આપીશ તેમ પણ જેઠા ભરવાડે જણાવીને આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા હતા. ચોક્કસ આ રાજકીય એક ચોક્કસ કાવતરું છે અને રાજકીય લોકો એકબીજાને બદનામ થાય એના માટેનું રીતસર જે પહેલા પીએલઆઈ ઉત્તમ ડેરીના ચેરમેન સામે થઈ એ મોહનભાઈ ભરવાડ છે, બીજી પીએલઆઈ મારા વિરુદ્ધમાં થઈ હું ચેરમેન છું, ત્રીજી પીએલઆઈ બનાસ ડેરીના ચેરમેન વિરુદ્ધમાં તૈયાર થયેલી છે. મને મેસેજ છે, મારા લોકો સાથે અમુક માણસોના સોર્સિસ મારફત મને જાણવા મળ્યું છે. તો આ એક રીતસર કાવતરું છે કે જે લોકો બદનામ થાય, ભાજપ ડેમેજ થાય, ભારતીય જનતા પાર્ટી ડેમેજ થાય, નરેન્દ્ર મોદીને ડેમેજ થાય અને વોટ ડાયવર્ટ થાય એના માટે જ આ ખૂબ મોટા રીતે પ્રયત્ન થઈ રહ્યા હોય એવું મને લાગી રહ્યું છે. મોજમવડા ખાતે રહેતા 46 વર્ષીય જ્વેલર્સની હત્યાના આરોપીને 24 કલાકમાં જ પકડવામાં પોલીસને સફળતા મળી છે. મોજમવડા ખાતે રહેતા 46 વર્ષીય પ્રહલાદ શાહ તારીખ 30/3/2014 ના રોજ ગુમ થયા હતા.
ત્યારબાદ તેમનો મૃતદેહ વાગોડિયા તાલુકાના તરસવા ગામ ખાતે મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. પોલીસે સમગ્ર મામલાની ગંભીરતા નોંધીને હાથ ધરેલી તલસ્પર્શી પૂછપરછમાં પ્રહલાદભાઈના ધંધાદારી મિત્ર દીપક પ્રજાપતિ પર શંકા ગઈ હતી. પ્રહલાદભાઈએ નાણાંની એક મોટી રકમ દીપકભાઈને આપી હતી. તેમજ ધંધાના પગલે વધેલી મિત્રતાના પરિણામે પ્રહલાદભાઈના દીપકભાઈની પત્ની સાથે સંબંધ થયો હતો, જેની અદાવત રાખીને દીપકભાઈએ પ્રહલાદ શાહને નાણાં પરત આપવા ન પડે તે માટે સુભાષ ઉર્ફે મુન્નો રહેમાનભાઈ શેખ તેમજ તેના સાગરીત ગણેશ ઉર્ફે ગન્નુને સહકારથી પ્રહલાદભાઈનું અમિતનગર સર્કલ ખાતેથી અપહરણ કરીને કાળશ કાઢી નાખ્યું હતું. કારેલીબાગ પોલીસે તમામ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રહલાદભાઈ શાંતિલાલ શાહ જે જ્યુલર છે એમની હત્યા કરવામાં આવી અને બીજા બનાવમાં 1.5 લાખ રૂપિયાની ચીલ ઝડપ થઈ. પોલીસે 24 કલાકથી ઓછા સમયમાં બંને ગુનાઓ શોધી કાઢ્યા છે. પ્રહલાદભાઈ શાંતિલાલ શાહની જે ખૂનની ઘટના છે એની જાણ ગઈકાલે સવારે પોલીસને થઈ. પ્રહલાદભાઈ 30 તારીખે રાત્રે પોતાના એક મિત્ર દીપક પ્રજાપતિને મળવા માટે એમની ફેક્ટરી ઉપર ગયા હતા અને ત્યાંથી નીકળ્યા તે પછી એ જોવામાં આવેલા નથી. રાત્રે મોડી રાત્રે એમના પુત્રને જાણ થઈ કે એમના પિતાનો મોબાઈલ ફોન અને એક્ટિવા અમિતનગર સર્કલ પાસે પડેલા છે, તો એણે કંટ્રોલ રૂમમાં જાણ કરી કે એમના પિતા ગુમ થઈ ગયા છે, જેના આધારે પોલીસે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગની નોંધ કરીને એની શોધખોળ શરૂ કરી. એ નહીં મળી આવતા ગઈકાલે સવારે એના પુત્રે શંકા જાહેર કરતા કે કદાચ કોઈ એમની કિડનેપિંગ કરી હોય, તો કિડનેપિંગનો ગુનો દાખલ કર્યો. પોલીસ તપાસ કરતી હતી તેટલામાં સમાચાર મળેલા કે વાઘોડિયાથી 15 કિલોમીટર આગળ સાવલી રોડ ઉપર પ્રહલાદભાઈની લાશ મળી આવેલ છે, જેના આધારે પોલીસે આગળની તપાસ શરૂ કરી અને કલાકોમાં જ આ ખૂનના કેસને શોધી કાઢેલ છે. પોલીસ પાસે જે એવિડન્સ આવી છે, શાંતિલાલ શાહ દીપક પ્રજાપતિની પત્ની સાથે અનૈતિક સંબંધ ધરાવતા હતા, જેના કારણે દીપક પ્રજાપતિએ 3 માણસોને કોન્ટ્રાક્ટ આપીને એમની હત્યા કરાવી છે. આ જે 3 માણસો હતા એ 3 માણસોને પોલીસે પકડી લીધા છે. એમાં એક માણસ છે સુભાષ બોરાડેકર, જેણે જે છે બીજા 2 જે કિલર છે એમની અને દીપકભાઈ વચ્ચે સંપર્ક કરાવેલો અને ઘટના વખતે પણ સુભાષ બોરાડેકર હાજર હતો. બીજા 2 આરોપીઓ છે, એક અબ્દુલ ઉર્ફે મુન્ના રહેમાન શેખ, રહેવાસી શાલીમાર સોસાયટી આજવાનોણ છે, અને ત્રીજો આરોપી ગણેશ ઉર્ફે ગન્નુ નીલકંઠ કદમ ગોવિંદનગર ઝુંપડપટ્ટી કારેલીબાગવાળા છે. આ બંનેને આ ત્રણેયને દીપકભાઈએ 1,75,000 રૂપિયા કામ માટે આપવાનો કરાર કરેલ હતો અને એ પ્રમાણે જ આ ખૂન કરવામાં આવેલો છે. વોડાફોન કંપનીમાં ફરજ બજાવતા કર્મચારીએ લૂંટની ફરિયાદ નોંધાવ્યા બાદ ગણતરીના કલાકોમાં જ પોલીસે 3 આરોપીને ઝડપી પાડ્યા હતા. બનાવની વિગતો અનુસાર ગોત્રી ખાતે રહેતા દત્તુ પંડ્યા વોડાફોન કંપનીમાં ફરજ બજાવે છે. તેને રૂપિયા 1.5 લાખનું દેવું થઈ જતાં તેણે તેના 2 મિત્રો જગદીશ ચૌહાણ અને સોમાભાઈ બજાણિયાની સાથે મળીને લૂંટની યોજના ઘડી હતી. પ્લાન મુજબ દત્તુ પંડ્યાના 2 મિત્રો રૂપિયા 1.5 લાખ ભરેલી બેગ લઈને નાસી છૂટ્યા હતા. ત્યારબાદ તેણે લૂંટની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તેના 2 સહ આરોપીઓને રૂપિયા 1.5 લાખ ભરેલી બેગ સાથે ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓએ પોલીસ સમક્ષ લૂંટના પ્લાન વિશે તમામ હકીકતોની કબૂલાત કરતા ફતેગંજ પોલીસે 3 આરોપીને અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.
આગામી લોકસભાની ચૂંટણીમાં વડોદરા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર મધુસૂદન મિસ્ત્રીએ કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક યોજી હતી. વડોદરા ઉમેદવાર મધુસૂદન મિસ્ત્રી આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે એકઠા થયેલા કોંગી અગ્રણીઓની સાથે તેમના વિસ્તારની માહિતી મેળવી પ્રચાર અર્થે પોતાની રણનીતિ નક્કી કરી હતી. પોતપોતાના વિસ્તારોમાં અગ્રણીઓ તથા કાર્યકરોને પ્રચાર માટે લાગી જવા માટે તેમણે હાકલ કરી હતી. આ લોકો એમના સંગઠનો દ્વારા જ્યારે પોતાનો વિરોધ વ્યક્ત કરે છે ત્યારે એને દબાવી દેવામાં આવે છે, ત્યારે એને કચડી નાખવામાં આવે છે. એટલે લોકશાહી વિરોધી રીતરસમ અપનાવવામાં આવે છે. એની સામે અમારો સૌથી મોટો વિરોધ છે. તો ગુજરાત સરકારે જે વિકાસ કર્યો છે એને જે નીતિઓ અપનાવી છે, એને જે બજેટમાં ફાળવણીઓ કરેલી છે, અને સાથે સાથે એમણે વિકાસ વિશે જે પગલા ભરેલા છે એ બધાની બાબતમાં જુઓ તો ગુજરાત સરકાર દોષિત છે, બહુ સ્પષ્ટ છે. નહીં, કોંગ્રેસની ફેવરનો સવાલ ઉપસ્થિત નથી થતો. અહીંયા જે સવાલ સામાજિક સંસ્થાઓએ વિચાર્યો છે તે મધુસૂદન મિસ્ત્રી વર્ષો સુધી સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા હતા, રહ્યા છે. એમણે આદિવાસીઓ અને વંચિતો અને પીડિતોની વચ્ચે કામ કરેલું છે. એ અમારા સાથી હતા માટે અમે એમને ટેકો આપી રહ્યા છીએ. આની જગ્યાએ અમદાવાદમાં આપણો ઉમેદવાર ઉભરે છે તો કોઈ જગ્યાએ તમારા સંગઠનમાંથી કોઈ ઉમેદવાર આવશે તો તમે પછી ત્યાં ટેકો કરશો? અમે અમદાવાદ વિશે અત્યારે કશું વિચાર્યું નથી. અમારો જે મુદ્દો છે તે આ છે કે વડોદરામાં નરેન્દ્ર મોદીની સામે મધુસૂદન મિસ્ત્રી ઊભા છે. બે બાબતો છે એમાં. એક બાબત એ છે કે નરેન્દ્ર મોદી જે વિકાસ અને સુશાસનનું મોડેલ રજૂ કરે છે એ ખોટું ને ખોખલું છે. અને બીજો મુદ્દો એ છે અમારે માટે કે મધુસૂદન મિસ્ત્રી એ અમારી સાથે ને અમારી વચ્ચે કામ કરનારા માણસ રહ્યા છે વર્ષો સુધી, દાયકાઓ સુધી, માટે અમે એમને ટેકો આપીએ. વડોદરા શહેર અને જિલ્લામાં જે લોકો રહે છે, જે મતદારો છે, તો એમના મુદ્દા કે એમના વિષયની કોઈ વાત નહીં રહે? હા, અમે એમના મુદ્દાઓને ચોક્કસ સાંકળી લેવાના છીએ. કારણ કે વડોદરા જિલ્લામાં કામ કરનારી સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આજની મિટિંગમાં હાજર હતી અને ભવિષ્યમાં બીજી અનેક સંસ્થાઓ ગુજરાતની એમાં સામેલ થવાની જ છે. અમે પીપલ્સ ફોરમ ફોર મધુસૂદન મિસ્ત્રી એવા મંચની રચના કરી. અકોટા ખાતે રહેતા જ્વેલર્સની હત્યાના વિરોધમાં આજે જ્વેલર્સ એસોસિએશન દ્વારા બંધ રાખવામાં આવ્યો હતો. શહેરના અકોટા વિસ્તારમાં રહેતા અને ઘડિયાળીપોળમાં જ્વેલર્સની દુકાન ધરાવતા પ્રહલાદભાઈ શાહનું અપહરણ કર્યા બાદ તેમની હત્યા કરવામાં આવી હતી. જ્વેલર્સના હત્યારાઓને પોલીસ તાત્કાલિક ઝડપી પાડી તેને સજા અપાવે તે માટે આજે વડોદરા માંડવી રોડના જ્વેલર્સ દ્વારા બંધ પાડવામાં આવ્યો હતો. લેશો એક નાનકડો વિરામ. હમે હે ઉજાલા અંધિયારા મિટાને કા, હમે હે હોસલા નઈ ઉમંગ બનાને કા, હમે હે એક જોશ હર મંઝિલ પાને કા, હમે હે એક જઝ્બા હર જિંદગી સજાને. बनाए आपका भविष्य और उज्जवल. हम हैं ONGC, अ सागा ऑफ एक्सपीरियंस एंड इनोवेशन. नारायण ग्रुप, अ हरीश अंबालाल चौकसी वेंचर प्रेजेंट्स नीलकंठ वर्णी ज्वेलर्स. वाइड रेंज ऑफ कलेक्शन टू मेक एनी ओकेजन स्पेशल. पायनियर्स इन ब्राइडल gold, diamond, jadhav, vilandi jewelry and silver articles. An experience of 4 decades. Neelkanth Varni Jewelers, Krishnalay, Alkapuri Society, opposite Center Point, RC Dath Road, Alkapuri, Vadodara.
કોલ અસ ઓન 0265-232-0648. ઉત્સવ ક્યા ત્યોહાર લિજ્જત પાપડ હો હર બાર કરમ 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 મજેદાર લિજ્જતદાર સાથ સ્વાદ મે લિજ્જત લિજ્જત પાપડ ખાદ્ય ઓર ગ્રામ ઉદ્યોગ કમિશન દ્વારા માન્ય શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ કા ગુરુકુલ વિદ્યાલય શિક્ષણ સેવા સંસ્કાર અને સુવિધાનો જ્યાં થયો છે સંગમ એવી ગુરુકુલ વિદ્યાલય શહેરની હરણી વરસેરિંગ રોડ પરની શિક્ષણ જગતમાં અગ્રેસર શાળા ગુરુકુલ વિદ્યાલય કેજીથી ધોરણ 12 અંગ્રેજી ગુજરાતી માધ્યમના કોમર્સ સાયન્સના બાળકોને મળતું અનુભવી શિક્ષકોના અનુભવ દ્વારા ભાર વિનાનું ભણતર ગુરુકુલ વિદ્યાલયમાં અત્યાધુનિક પ્રયોગશાળા પુસ્તકાલય કોમ્પ્યુટર રૂમ જેવી શાળાની અનેક સુવિધાઓ રમતા રમતા શિક્ષણ ઇન્ડોર અને આઉટડોર ગેમ રમતો સાથે શાળા દ્વારા દરેક વિદ્યાર્થીનું વ્યક્તિગત ધ્યાન સીસીટીવી કેમેરા સજ્જ શાળા ગુરુકુલ વિદ્યાલય શાળામાં ઉજવાતી વિવિધ સ્પર્ધા રમતોત્સવ વાર્ષિક ઉત્સવ જેવી અનેક રાજ્ય કક્ષા સુધીની પ્રવૃત્તિઓને વિવિધ સ્પર્ધા દ્વારા ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓનું શાળા દ્વારા સન્માન આપતી શાળા એટલે ગુરુકુલ વિદ્યાલય એડમિશન શરૂ થઈ ગયા છે ગુરુકુલ વિદ્યાલય હરણી વરસે રિંગ રોડ વડોદરા સંપર્ક 253-2232 સમય 9:30-12 માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલ ઉચ્ચ માધ્યમિક અંગ્રેજી સહ શિક્ષણ બોર્ડિંગ અને ડે બોર્ડિંગ સીબીએસઈ નવી દિલ્હી સાથે સંલગ્ન દેશની ઉત્તમ શાળાઓમાંથી એક છે એમકેજીએમ સ્કૂલ 26 એકરના લીલા હરિયાળા કેમ્પસમાં વસેલું છે જેમાં મલ્ટીમીડિયા ક્લાસીસ કોમ્પ્યુટર લેબ સાયન્સ લેબોરેટરી લેંગ્વેજ લેબ આઈઆઈટી જેઈઈ પીએમટી કોચિંગ સ્વિમિંગ પુલ જિમ્નેશિયમ બેડમિન્ટન બાસ્કેટબોલ વોલીબોલ લોન ટેનિસ કોર્ટ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન હોર્સ રાઇડિંગ વગેરે સુવિધાઓ ઉપલબ્ધ છે આધુનિક જીવન શૈલી નું બીજું નામ એટલે અવધ ઉપવન શહેરના પોશ એરિયામાં ખૂબ જ વ્યાજબી કિંમતે ફ્લેટના ભાવે ડુપ્લેક્સ વિથ ક્લબ હાઉસ સ્વિમિંગ પુલ ચરણ પ્લે એરિયા જીમ અને ઘણું બધું અવધ ઉપવન બિહાઇન્ડ નારાયણવાડી ઓલ્ડ અટલાદરા બિલ રોડ અટલાદરા બુકિંગ શરૂ છેલ્લા 22 વર્ષોથી એક ધારી સફળતાના શિખરો સર કરી આજે ગુજરાતના 6 મુખ્ય શહેરોમાં ઇમિગ્રેશન અને કોચિંગમાં અગ્રેસર અને વિશ્વસનીય નામ એટલે માર્કોનિસ ઇન્સ્ટિટ્યૂટ પ્રાઇવેટ લિમિટેડ યુએસએ કેનેડા ન્યુઝીલેન્ડ ઓસ્ટ્રેલિયા યુકે સાયપ્રસ રશિયા યુક્રેન જેવા દેશોના વિઝા 100% ગેરંટીથી અપાવી શકીએ છીએ ડિસ્કોન સર્કલ એસજી હાઈવે પર જ્યાં હશે આઈડીપી બ્રિટિશ કાઉન્સિલ ઈટીએસ અને આઈટેફ માટે ટ્રેઈન ટીચર્સ વિથ હાઈટેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અલ્ટ્રા મોડર્ન ક્લાસરૂમ્સ એન્ડ કમ્પ્યુટર લેબ્સ ઇક્વિપ્ડ વિથ ઓડિયો વિઝ્યુઅલ ટેકનોલોજી વાઈફાઈ કેમ્પસ એન્ડ મચ મોર હેડ ઓફિસ બરોડા શ્રીજી એવન્યુ 11 સંપતરાવ કોલોની જેતલપુર રોડ વડોદરા ફોન 0265-233-6883-232-40-63 Reach us to reach Canada. Yes, Canada is calling you. Visit Kanan International Private Limited. Achieve your dream. A renowned name for student visa, immigration, PR with experience of 15 years. Tie up with 51 colleges and universities in Canada. And more than 2,000 visas successfully processed. Visit Kanan International and fly to Canada. Your dream destination. Kanan International Private Limited. Kanan House, Deving, Second Floor, Trident Mall, Racecourse. આધુનિક જીવન શૈલી નું બીજું નામ એટલે અવધ ઉપવન શહેરના પોશ એરિયામાં ખૂબ જ વ્યાજબી કિંમતે ફ્લેટના ભાવે ડુપ્લેક્સ વિથ ક્લબ હાઉસ સ્વિમિંગ પુલ ચરણ પ્લે એરિયા જીમ અને ઘણું બધું અવધ ઉપવન બિહાઇન્ડ નારાયણવાડી ઓલ્ડ અટલાદરા બિલ રોડ અટલાદરા બુકિંગ શરૂ વિરામ બાદ પુનઃ આપનો સ્વાગત છે સિંધી સમાજના પવિત્ર તહેવાર ચેટીચાંદ નિમિત્તે શ્રદ્ધાળુઓ વારસિયા સ્થિત ઝૂલેલાલના મંદિરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગતરોજ મરાઠી સમાજના નવવર્ષ ગુરુ પડવા સાથે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ તેમજ સિંધી સમાજના પવિત્ર તહેવાર ચેટીચાંદ સાથે અનોખો ધાર્મિક માહોલ સર્જાયો છે
આજરોજ ચેટીચાંદના તહેવાર નિમિત્તે શહેરના વારસિયા સ્થિત ઝૂલેલાલના મંદિરે દર્શનાર્થે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી હતી. આ પ્રસંગે મંદિરને ફૂલો અને રોશનીથી સુંદર સજાવવામાં આવ્યું હતું. સિંધી સમાજના લોકોએ ચેટીચાંદના તહેવારની એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. તો હાથીખાના વેપારી મંડળ દ્વારા ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 80-90 જેટલા વેપારીઓએ દુકાનોમાં ફરીને આયોલાલ ઝૂલેલાલની ધૂનની સાથે ફરીને એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી અને આજે સાંજે ભવ્ય આતશબાજી પણ કરવામાં આવશે. એસોસિએશનના પ્રમુખ સાહેબ રમેશભાઈ એ બધા આવીને આ આપણે પૂરા જે તહેવારનું ખુશીઓમાં સામેલ થયા એમાં આપણે એકબીજાને આનંદથી ડાન્સ નાચ ગાના કર્યા, એમાં ભજન કીર્તન કર્યા. ભેરાણા સાહેબ બધાની દુકાનથી અમે એક એક દુકાનથી ભેરાણા સાહેબને પૂજાના રીતે પ્રાર્થના રીતે કરીને આપણે હમણાં લગભગ 2-3 વાગે ટોટલ બધી પેઢીઓનું આજે બંધ રાખીશું ને અમારા ટોટલ મંદિરોમાં આજે સારી રીતે ભોજન ચેટીચંદનું ભોજનનું ને બધા પ્રોગ્રામ સારા સારા ગોઠવીશું ને વારસિયાથી જે સારામાં સારી આખી 4-5 કલાકની રેલી નીકળશે, રથયાત્રા નીકળશે. એ અમારા બધા ખુશીની વાત છે કે અમે બધા ભેગા થઈને એમાં સામેલ થઈએ છીએ. મહારાણી શાંતાદેવી હોસ્પિટલની પાસે ટ્રાફિક સિગ્નલ તોડીને ભાગતા બાઇક સવારને ટ્રાફિક બ્રિગેડીએ રોકતા થયેલી બબાલ રાવપુરા પોલીસ મથકે પહોંચી હતી. બનાવની વિગતો અનુસાર મહારાણી શાંતાદેવી હોસ્પિટલની પાસે આજે સવારે શાહ નવાજ નામનો યુવાન બાઇક લઈને પસાર થતો હતો. સિગ્નલ બંધ હોવા છતાં તે નીકળી જતા ફરજ પર મહિલા બ્રિગેડિયરે તેને રોકતા યુવાને ગાળાગાળી કરીને મહિલા સાથે અણછાચતો વ્યવહાર કર્યો હતો. સમગ્ર મામલો રાવપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં બંને પક્ષકારો વચ્ચે સમજૂતી થતાં મામલો થાળે પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં પણ ટ્રાફિક બ્રિગેડિયર પર હુમલો થયો હતો, ત્યારે મહિલા બ્રિગેડિયર સાથે અણછાચતો વ્યવહાર અને વારંવાર જવાનો સાથે વાહન ચાલકો સંઘર્ષ પર ઉતરી આવે છે. તો આ જવાનોની સુરક્ષા કેટલી, શું આખરે સમાધાન કરવું જોઈએ? મહિલા બ્રિગેડિયર સાથે અણછાચતો વ્યવહાર કરનાર સાથે સમાધાન કરીને છોડી મુકાય તો શું તેની હિંમત નહીં વધે? સિગ્નલ બંધ થયા ને એટલે મેં એને રોક્યા હતા, તો એ મને ગંદી ગાર્ડ આપવા લાગ્યો, તો મેં કીધું એ ગાર્ડ ના આપીશ. મેં કીધું તો મેં આને કીધું અમારે કોઈ જમાદાર નથી આજે, તો મેં આને કીધું મિત્ર જો ગાર્ડ આપે છે, તો આને એવું કીધું કે અહીંયા લો બાજુ પર આવી કેમ ગાર્ડ આપે છે, તો એને ગંદુ ગંદુ બોલવા લાગ્યું. તો મેં એને એવું કીધું કે ચૂપ થા, ગંદી ગાર્ડ બોલવાની નહીં, તારે ગંદુ જરાય નહીં બોલવાની. અને પછી એમ પકડવા લાગ્યો ને, તો મને કેટલી વાર પકડી એમ એમ કરીને એમ પકડવા લાગ્યો એટલે બટન તૂટી ગયું, એમ પકડીને એટલે મેં એને થપ્પડ મારી, કારણ કે હાથ લગાવવાનો નહીં મેં કીધું, એટલે મેં એને થપ્પડ મારી છે. ના નથી કહેતી, થપ્પડ તો મારી જ છે. શહેરના સિનિયર સિટીઝન મંડળ દ્વારા ગુડી પડવાના દિવસે વટવૃક્ષ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. શહેરના સીકેપી સિનિયર સિટીઝન્સ મંડળ દ્વારા ગુડી પડવાના તહેવાર નિમિત્તે દાંડિયા બજાર સ્થિત પ્રેમાનંદ સાહિત્ય હોલ ખાતે એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. વટવૃક્ષ નામના આ પુસ્તકનું વિમોચન મહારાજા સમરજીતસિંહ ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. સમરજીતસિંહે શહેરીજનોને ગુડી પડવો તેમજ ચેટીચાંદના તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ પ્રેમાનંદ હોલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. केपी सीनियर सिटीजन बड़ोडा मंडल का ये कार्यक्रम हुआ. ये हर साल कार्यक्रम आज गुड़ी पाड़वा के दिन होता है ये बड़ा कार्यक्रम, और मैं सभी बड़ोडा वासियों को एक ये अच्छे दिन पे एक
नए साल के शुभेच्छा देना चाहूँगा। आज चेटी चांद भी है, मैं सभी को उसी का भी एक सबको शुभेच्छा देना चाहूँगा। और ये कार्यक्रम ये सीनियर मंडल ने काफ़ी सालों से ये चल रहा है, काफ़ी एक्टिव और वाइब्रेंट सोसाइटी है, और मैं इनको भी बधाई देना चाहूँगा कि ये इतनी अच्छी तरह से एक सीनियर सिटीज़न के ग्रुप को लेके एक इतना एक्टिव रहते हैं। इसके अलावा ये सीनियर सिटीज़न काफ़ी कुछ समाज का काम भी करते हैं, और इसके लिए भी मैं बहुत ही बहुत इसके लिए बधाई देना चाहूँगा। और सभी वासियों को विनती करूँगा कि जितने आप भी अगर इसमें भाग और शामिल हो सकते हैं तो बहुत अच्छा रहेगा सोसाइटी के लिए। और इसी के साथ मैं सभी वासियों को वापस एक शुभेच्छा देना चाहूँगा। अंत में एक नजर आज ना मुख्य समाचार। आगामी लोकसभा की चूंटी में 90% मतदान टार्गेट के साथ जिला कलेक्टर योजी 1200 बूथ ऑफिसर तेमज 150 जोनल ऑफिसर साथ मीटिंग। नवी धरती गोलवाड़ा में पानी भरवाना मुद्दे थयेली तकरारे वरवु स्वरूप धारण कर्या बाद मृत पिता भीखाभाई की बेनरो साथ निकली ऐतिहासिक स्मशान यात्रा। पंचमहाल जिला शहर धारासभ्य और पंचमहाल डेरी चेयरमैन जेठा भरवाड़ी सामने 22 करोड़ की गैरीति आक्षेपों, पत्रकार परिषद योजी राजकीय कावादावा जणावी स्व बचाव कर्यो। मुजबवड़ा खाते रहता 46 वर्षीय ज्वेलर्स अपहरण कर हत्या आरोपी ने 24 कलाक में झड़पी पड़ती कारेली बाग पुलिस। अत्यार सुधीना समाचार ताजा समाचार साथ आती काले आ समय फरी मुलाकात थशे। त्यां सुधी डीएनटीवी समग्र टीम ने रजा आपसो। नमस्कार।